નમસ્કાર દોસ્તો, હું છું આપનો પિનાકીન. મારું ગવર્મેન્ટ એક્ઝામ ફોરેસ્ટની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજના દિવસે તમારા માટે કરંટ અફેર્સને લગતો એક નવો વિડીયો લઈને આવી ગયો છું. ચાલો જોઈએ આ વિડીયો. તો આ વિડીયોનું એક શીર્ષક છે કે વર્લ્ડ વોટર વીક 2022. વર્લ્ડ વોટર દર વર્ષે SIWI દ્વારા વર્લ્ડ વોટર વીક ઉજવવામાં આવે છે. SIWI એટલે કે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ વોટર ઇન્સ્ટિટ્યૂટ, તેના દ્વારા દર વર્ષે વર્લ્ડ વોટર વીક ઉજવવામાં આવે છે. ત્યારબાદ આપને ખબર છે કે દર વર્ષે 22 માર્ચના રોજ વિશ્વ જળ દિવસ એટલે કે વર્લ્ડ વોટર ડે પણ ઉજવવામાં આવે છે. તો આનું જે શીર્ષક છે કે તે સ્ટોકહોમ વર્લ્ડ વોટર વીક 2022. ત્યારબાદ વર્લ્ડ વોટર વીક એટલે શું કે સ્ટોકહોમ દ્વારા વોટર કોન્ફરન્સ યોજાઈ રહી છે. બરાબર છે કે એ SIWI દ્વારા હોસ્ટ કરવામાં આવે છે. SIWI એટલે કે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ વોટર ઇન્સ્ટિટ્યૂટ દ્વારા યોજવામાં આવે છે એટલે હોસ્ટ કરવામાં આવે છે. ત્યારબાદ 2022માં 23 ઓગસ્ટ થી લઈને 1 સપ્ટેમ્બર સુધી આ વર્લ્ડ વોટર વીક ઉજવવામાં આવશે. એટલે કે 23 ઓગસ્ટ થી લઈ અને 1 સપ્ટેમ્બર સુધી આ વર્લ્ડ વોટર વીક ઉજવવામાં આવશે. વિશ્વ જળ દિવસ દર વર્ષે 22 માર્ચના રોજ વિશ્વ જળ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ તાજા પાણીના મહત્વને ફેલાવવા માટે ઉજવવામાં આવે છે. ત્યારબાદ વિશ્વ જળ સપ્તાહની 2022ની થીમ આ વખતે વર્લ્ડ વોટર વીક 2022ની થીમ શું છે કે આમાં લોકોમાં અને વિકાસની અંદર પાણીનું મૂલ્ય જણાવવું. ત્યારબાદ આબોહવા પરિવર્તન અને પ્રકૃતિમાં પાણીનું મહત્વ લોકોને જણાવવું. ત્યારબાદ પાણીના આર્થિક મૂલ્ય અને તેનું નાણાકીય મૂલ્ય દુનિયાની સામે લાવવું. ત્યારબાદ છે કે વિશ્વ જળ સપ્તાહ. ત્યારબાદ છે વિશ્વ જળ સપ્તાહ. આ વર્ષે આ સપ્તાહની અંદર ઘણી બધી બાબતોને કેન્દ્રિત કરવામાં આવી છે કે તેમાં એક US વોટર કોન્ફરન્સ 2023 ને મનાવવામાં આવ્યું હતું. ત્યારબાદ વિશ્વ શૌચાલય દિવસ 2023 એટલે કે વિશ્વ શૌચાલય દિવસ ક્યારે ઉજવવામાં આવે છે કે 19 નવેમ્બરના રોજ દર વર્ષે 19 નવેમ્બરના રોજ વિશ્વ શૌચાલય દિવસ ઉજવવામાં આવે છે. ત્યારબાદ સમાજમાં પાણી અને સ્વચ્છતાનું મહત્વ કે આપણા સમાજમાં ધીમે ધીમે પાણી અને સ્વચ્છતા ધીમે ધીમેનું મહત્વ લોકોને જણાય છે કે સ્વચ્છ ભારત અભિયાન દ્વારા આપણા ઘણા બધા લોકો સુધરી ગયા છે, પરંતુ હજી 100% લોકોને ખબર નથી પડતી સ્વચ્છતાનું મહત્વ. એટલે કે આ બાબતમાં આ વિશ્વ જળ સપ્તાહ ખૂબ જ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ આ સપ્તાહ શા માટે ઉજવવામાં આવે છે? આ સપ્તાહ પાણીની અછતના પ્રશ્નોના નિરાકરણ માટે આ સપ્તાહ ઉજવવામાં આવે છે કે જેમાં ગરીબી, જૈવ વિવિધતા, આબોહવા પરિવર્તન, ખાદ્ય સુરક્ષા અને આરોગ્ય પર જળ સંકટની અસરને સંબોધવા માટે પણ આ સપ્તાહ મનાવવામાં આવે છે કે આપણી આબોહવા પરિવર્તન કઈ રીતે થાય છે, પાણીની અછત કઈ રીતે થાય છે, ગરીબીમાં આપણે ઘણી બધી વાર પાણીનો ખૂબ વ્યય કરતા હોય છે, બગાડ કરતા હોય છે. મિત્રો આપણે પણ પાણીનો બચાવ કરવો ખૂબ જ જરૂરી છે. બરાબર છે. ત્યારબાદ સ્ટોકહોમ વોટર પ્રાઇઝ. આ SIWI દ્વારા જે વર્લ્ડ વોટર વીક ઉજવવામાં આવે છે ત્યારબાદ તેને એક પ્રાઇઝ આપવામાં આવે છે કે વિશ્વ પ્રસિદ્ધ સ્ટોકહોમ વોટર પ્રાઇઝ વર્લ્ડ વોટર વીક દરમિયાન આપવામાં આવે છે. આ SIWI આ એવોર્ડ ક્યારે આપે છે કે વિશ્વ જળ દિવસ એટલે કે 22 માર્ચના રોજ દર વર્ષે આ એવોર્ડ આપે છે.
ત્યારબાદ આ 2022 માં આ એવોર્ડ કોને મળ્યો હતો? 2022 માં આ એવોર્ડ વિલ્ફ્રેડ બ્રુટસેટ ને આ એવોર્ડ મળ્યો હતો કે તેણે આ એવોર્ડ જીત્યો હતો. તો મિત્રો આ હતો આજનો આપનો કરંટ અફેર્સ નો વિડીયો કે વર્લ્ડ વોટર વીક ઉપર આપનો આ વિડીયો બનાવ્યો હતો. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. નમસ્કાર, જય હિન્દ.